હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેસી ગુજરાતી રેસિપીસ. આજે આપણે બનાવીશું ઢોસા. તો ઢોસા આપણા ક્યારે પરફેક્ટ બને છે કે જ્યારે આપણા ઢોસાનું બેટર પરફેક્ટ બન્યું હશે તો જ ઢોસા સરસ બનશે. અને ઢોસા તો નાના મોટા બધાને ખૂબ જ ભાવે છે. તો તમે આ ટિપ્સથી બનાવશો તો તમારા ઢોસા એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ બનશે. તો શરૂ કરીએ રેસિપી. તો ઢોસા બનાવવા માટે આપણે અહીં 2 વાટકા ભરીને ચોખા લીધા છે. એ જ વાટકો અડધો ભરી અને અડદની દાળ, અને તેમાં 2 ચમચી ચણાની દાળ નાખીશું. 1 ચમચી મેથી દાણા નાખીશું અને અડધાથી પણ ઓછું બાઉલ ભરી પૌવા નાખીશું. તો તમે કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. જો આ મીડિયમ સાઇઝના બાઉલનું માપ લેશો તમે તો 5 જણાને આરામથી થઈ રહી છે. અને તમે ઓછા સભ્ય હોય તો તમે આની કરતાં નાની વાટકીનું માપ લઈ શકો છો. તો હવે આપણે દાળ ચોખાને 3 પાણીથી એકદમ સરસ ધોઈ લઈશું અને તેને આપણે 4 થી 5 કલાક સુધી પલળવા દેશું. તો હવે 4 કલાક થઈ ગયા છે અને દાળ ચોખા પણ સરસ પલળી ગયા છે. હવે આપણે મિક્સર જાર લઈ અને તેમાં પલાળેલા દાળ ચોખા નાખી અને થોડું પાણી એડ કરી અને ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે બધા જ દાળ ચોખા આપણે પીસી લઈશું. તો હવે બધા જ દાળ ચોખા ગ્રાઇન્ડ થઈ ગયા છે અને આપણે આથું લાવવા માટે બેટરની અંદર 2 ચમચી ભરીને દહીં એડ કરી દઈશું. અને દહીં એડ કરવાથી ઢોસા એકદમ જાળીદાર અને ક્રિસ્પી બને છે. તો બેટરને આ રીતે દહીં નાખી અને હલાવીને આપણે 5 કલાક સુધી ઢાંકીને મૂકી દઈશું. તો 5 કલાક થઈ ગયા છે અને બેટરમાં એકદમ સરસ આથો આવી ગયો છે. હવે આપણે બેટરમાં સ્વાદ અનુસાર મીઠું નાખી અને સારી રીતે હલાવી દઈશું. તો આપણા ઢોસાનું બેટર એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ઢોસાની પેન લઈ અને ગેસની ફાસ્ટ ફ્લેમ પર પહેલાં ગરમ કરી લઈશું અને તેમાં થોડું તેલ નાખી અને એક કટકા વડે એકદમ સરસ સાફ કરી લઈશું. જો તમે આ રીતે કરશો તો ઢોસા એકદમ ચોંટશે નહીં. તો હવે આપણે ઢોસો પાથરીએ એ પહેલાં આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખીશું. તો તમે જોઈ શકો છો ચમચા વડે ઢોસો સરસ પથરાઈ જાય છે. હવે તેના પર લાલ મરચું અને મીઠાનો પાવડર અને બટર નાખી અને સ્પ્રેડ કરી દઈશું. તો હવે થોડો ક્રિસ્પી થાય એટલે આ રીતે રોલ વાળી અને ઉતારી લેવો. છે ને ખૂબ જ સહેલું. તો આપણો ઢોસો રેડી થઈ ગયો છે. તો તમે તેને કોપરાની ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ક્લિક કરજો, જેથી કરીને તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.